ફેમિલી કેમ છો બધા મજામાં છો? મારો વ્લોગમાં આપણો આજે સ્વાગત છે. આપણો પહેલો વ્લોગ છે એટલે હું થોડું કહેવાય છે બોલવામાં ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો. આપણે જવાનું છે નદી, આપણે જવાનું છે નદી. આજ નદી જોવા પાણી કેટલું આવ્યું છે તો ચાલો નદી જઈએ આપણે. નદી જવાનું છે, પાણી કેટલું આપણે વાડી જવાનું છે તો વાડી જવું તો પાણી નદીમાં ઉતરે હોય છે તો આપણે પણ નદી ઉતરીને વરસાદ વાડી જવાનું નીકળી જશું. ફાઇનલી આપણે થઈ રહીએ છીએ અત્યારે નદી. ફાઇનલી મિત્રો આપણે તો ઓટલે પહોંચી જશે. આપણે સરમેજાનો હોટલ તો આપણે ઘર પાસે છે. સરમેજાનો હોટલ તો ગણપતિ બેહાડ તમને ગણપતિના પણ દર્શન કરાવું. ચાલો ભાઈ આપણે ગણપતિના દર્શન કરો. ફાઇનલી મિત્રો તો આપણે ગણપતિના દર્શન કરવા પહોંચી જશે. આપણે સરમેજાનો ઓટો છે અમારો, જોઈ શકો છો મિત્રો. આપણે ગણપતિ બેસાડે છે અહીંયા. હું ઇન્સ્ટા ફરાવું તો ભૂલી દઉં ફરાવી ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી નીકળી જશે. સરમેજન હોટેલ આપણે વાંચો નદી જોવા એટલે ચાલો થઈએ હવે. ફાઇનલી તો આપણે ધાર ઉતરવા થઈએ, ધાર ઉતરી છીએ ત્યારે જોઈ શકો છો તો મિત્રો. આપણે પહેલો લોક છે મિત્રો એટલે થોડુંક ભૂલચૂક થાય તો માફ કરી દેજો. અને જો તમને થોડુંક આવડતું હોય તો મને શીખો કોમેન્ટ કરીને કહેજો. ચાલો જઈએ આપણે નદીમાં. કેટલું પાણી આવ્યું છે નદીમાં જોવા. ફાઇનલી મિત્રો તો આપણે નદીમાં આવ્યા ને પણ આપણે આડું નેવડ આવ્યું છે તો નેવડા પર તમે જોઈ શકો છો કેવી હાલત છે ત્યારે. આ અમારું ગામનું નેવડું છે. આટલી પાણી આવે થોડું ઘણું ને અત્યારે આવું કંઈક છે નેવડામાં. આપણે નદીમાં પગો આવી જશે મિત્રો. ફાઇનલી મિત્રો આપણે નદીમાં જો પગો આવી જશે તમે જોઈ શકો છો. નદી આવે તમને દેખાડો થોડુંક બાકી છે નદી. આપણે પથ્થર જોઈ શકો છો, અહીંયા આવા પથ્થરો છે રાખેલા. બહુ મુશ્કેલ હાલવું એ મુશ્કેલ છે અમારે. ને જો ફાઇનલી મિત્રો આપણે નદીમાં પહોંચી જશે ને તમે પાણી પણ જોઈ શકો છો. આપણે નદીમાં પાણી કેટલું આવેલું છે જોયો. વરસાદ પણ ધીમો ધીમો આવી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ નદી આપણી આવી રીતે અમારે એડી નદી છે તમે જોઈ શકો છો મિત્રો. પાણી આપણે થોડુંક હતું પણ અત્યારે વધી જશે એટલે આપણે વાડીએ જઈ શકશું નહીં મિત્રો. ફાઇનલી મિત્રો આપણે નદી જોઈને ઘેર જવા નીકળી જશે કેમ કે વરસાદ આવે છે એટલે જોઈ શકો છો મિત્રો. આપણે વરસાદ આવે ને એના કારણે આપણે ઘેર જવાનું છે કેમ કે પલ્લી જાય તો ખોટું આપણે કપડા એક સુકાય નહીં મિત્રો. એટલે આ ઘેર વ્યા આપણે ખાઈ ઉતાર રાખીને